જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે આપણે સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તામાંના વૈષ્ણવ 117માં તારાચંદભાઈ ગુજરાતના એમની વાર્તાનો ભાવ કહીએ છીએ. હવે શ્રી ગુસાઈજીના સેવક તારાચંદભાઈ ગુજરાતના રહીશ તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ વચન ચાતુરી છે. એના વચનમાં ખૂબ જ ચાતુરતા છે. એટલે ચતુરતા એટલી બધી છે તો શારસેનીથી તેઓ પ્રગટ્યા છે, એટલે એમના ભાવરૂપ છે. એમનો જન્મ ગુજરાતમાં એક વણિકને ત્યાં થાય છે. ત્યારે ગામમાં ફેલાયેલા રોગચાળાનો ભોગ તેના મા બાપ બને છે. છોકરો એટલે કે આ તારાચંદ ત્યારે માત્ર 10 જ દિવસનો હોય છે. તેથી તેનો ઉછેર એના કાકા કરે છે. તેના કાકા વૈષ્ણવ છે અને તેમના ઘરે નિત્ય ભગવદ મંડળી થાય છે. ભગવદ વાર્તા રોજ થાય છે. જે રીતે વૈષ્ણવ આપણે લાઈવ રોજ 9:30 વાગ્યે થઈએ છીએ યુટ્યુબ ઉપર અને ભગવદ વાર્તા કરીએ છીએ, એ રીતે એમના ઘરે રોજે રોજ નિત્ય ભગવદ વાર્તા થતી અને આ છોકરો રોજ ભગવદ વાર્તા સાંભળે છે. પોતે શ્રી ગોકુળ જઈ અને શ્રી ગુસાઈજીનો સેવક થાય ને તો ઠીક એવો ખ્યાલ એના મનમાં આવે છે. કારણ કે વૈષ્ણવ આવે શા માટે કે જ્યારે શ્રી પ્રભુનું મહાત્મ્ય, પ્રતાપ બલ, સ્વરૂપ જ્ઞાન, લીલા જ્ઞાન થાય વૈષ્ણવો ભગવદ વાર્તા દ્વારા, ત્યારે થાય કે આપણો ઉદ્ધાર તો ત્યારે જ થશે કે જ્યારે આપણે પ્રભુના શરણે જઈશું. એટલે એમને એવો ખ્યાલ આવે છે કે શ્રી ગુસાઈજીના શરણે જવું. એકવાર ગામના વૈષ્ણવોનો એક સંઘ શ્રી ગોકુળ જવા નીકળે છે અને આ છોકરો પણ તેઓ સાથે શ્રી ગોકુળ જાય છે. હવે એમનો વાર્તા પ્રસંગ જોઈએ. તે શ્રી ગુસાઈજીના દર્શને આવે છે. એટલે કે ગોકુળ આ બધા સાથે આવ્યો એટલે શ્રી ગુસાઈજીના દર્શને આવે છે. દર્શન કરી અને તે શ્રી પ્રભુને નામ આપવા માટે વિનંતી કરે છે. શ્રી પ્રભુ તેને યમુના સ્નાન કરવાની આજ્ઞા કરે છે. એટલે એ સ્નાન કરીને આવી અને શ્રી ગુસાઈજીને કહે કે મહારાજ ધીરાજ મને શરણે લ્યો, એવી વિનંતી કરે છે. શ્રી ગુસાઈજી તેને નામ સંભળાવે છે. પછી શ્રી પ્રભુ શ્રી નવનીત પ્રિયાજીને રાજભોગનો સમય હોય, રાજભોગ સમર્પીને યથા સમયે ભોગ સરાવીને શ્રી નવનીત પ્રિયાજીની સન્મુખ તેને બ્રહ્મ સંબંધ કરાવે છે. એ પછી રાજભોગના દર્શન માટે કમાડ ખુલે છે. તારાચંદભાઈ શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરીને ખૂબ જ પ્રસન્ન થાય છે. પછી શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીની રાજભોગ આરતી કરી અને અનુસર કરાવીને પોતાની બેઠકમાં પધારે છે. બધા વૈષ્ણવો તેમને દંડવત કરીને બેસે છે. શ્રી પ્રભુ બધા વૈષ્ણવોનું સમાધાન કરે છે અને એ પછી તારાચંદ આવે છે અને શ્રી પ્રભુને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને બેસે છે. પછી બધા વૈષ્ણવોને વિદાય કરીને શ્રી ગુસાઈજી ભોજન માટે ભીતર પધારે છે. તેઓ ભોજન કરીને બીડા આરોગીને પોતાની બેઠકમાં ગાદી તકીએ બિરાજે છે. પછી તેઓ તારાચંદને ઉઠીને મહાપ્રસાદ લેવાની આજ્ઞા કરે છે, જેથી તે મહાપ્રસાદ લે છે. અને પછી તે શ્રી પ્રભુને અરજ ગુજારે છે કે મહારાજ થોડાક દિવસ રાજની ટહેલ કરવાનો, સેવા કરવાનો મનોરથ છે. તેથી શ્રી પ્રભુ તેને પોતાની ખવાસીમાં રાખે છે. તો અહીંયા તારાચંદને નામ નિવેદન અને બ્રહ્મ સંબંધ શ્રી ગુસાઈજી દ્વારા થાય છે. આમ બાળપણથી જ તેનામાં વવાયેલા ભક્તિભાવના બીજ અહીંયા અંકુરિત થાય છે. વૃક્ષમાં પરિવર્તન છે એ બીજ પામે છે. જે વૃક્ષ નવપલ્લવિત થાય છે અને તેના મનમાં શ્રી પ્રભુની ટહેલ કરવાનો મનોરથ છે એ જાગે છે અને શ્રી ગુસાઈજીની ખવાસીમાં તે પોતે રહે છે. હવે એક દિવસ તારાચંદનું મન કોઈ વાતે ચડી જાય છે, વાતે ચડે છે, એટલે કે વિચલિત થઈ જાય છે, અટવાઈ ગયું એક વાતમાં. ત્યારે શ્રી ગુસાઈજી તેને એ વાત મનમાં નહીં લાવવાની, મન ન બગડે એવી એમને શિખામણ આપે છે કે મન નહીં બગડવાની શિખામણ, કે ભાઈ એમાં વાત છે એ ક્યારે મન ઉપર ન લઈ આવાય. પછી તે તેમને કહે છે કે મહારાજા ધીરાજ, કોણ રાજની આગળ આવીને ખોટું કોણે કહ્યું હશે?
તે મને તમે કહો, હું સાંભળું કે. ત્યારે તેઓ કહે છે કે કેમ રે, હું શું જાણતો નથી કે હું કોઈનું કહ્યું સાંભળું? હું તારા રક્ષણ માટે કહું છું. ત્યારે તે શ્રી પ્રભુના શ્રીમુખના વચન સાંભળીને શિખામણ માને છે. પછી તે પોતાનું મન સ્થિર થાય એવો ઉપાય કૃપા કરીને બતાવવા માટે શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે. તેથી શ્રી ગુસાઈજી તેને સર્વોત્તમ સ્તોત્રનો પાઠ રોજ કરવાની આજ્ઞા કરે છે અને કહે છે કે તમારું બધું કાર્ય સિદ્ધ થશે, એમ આ તારાચંદભાઈને જણાવે છે. તો તેમની વાત સાંભળીને ખૂબ જ રાજી થાય છે અને તે દિવસથી રોજ તે સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરવા લાગે છે. માટે વૈષ્ણવે મોટાનું વચન છે ને માનવું જોઈએ, ગુરુ આજ્ઞા પાળવી જોઈએ. વૈષ્ણવે કોઈ પણ દિવસ વિચલિત થવું ન જોઈએ, મન બગાડવું ન જોઈએ. એ વાતનું તાત્પર્ય છે અહીંયા વ્યક્ત કરવામાં આવ્યું છે. વળી અહીં સર્વોત્તમ સ્તોત્રનો મહિમા શું છે એ પણ વર્ણવાયો છે. તો આ વાર્તામાં એ વૈષ્ણવો દેખાડ્યું છે કે વૈષ્ણવે ગુરુ આગળ જૂઠું ના બોલવું. ગુરુની સન્મુખ છે થયા હોય ત્યારે પણ આપણે વાણી ઉપર સંયમ રાખવો, જૂઠું ન બોલવું, કોઈ વાત છુપાવવી નહીં, અન્યથા અપરાધ પડે. તો મોટાની શિક્ષાને ગુણ કરીને માનવી. સર્વોત્તમ સ્તોત્રનું સ્વરૂપ જણાવ્યું કે મન કેવું પણ ચંચળ કેમ ના હોય, છતાં શ્રદ્ધાથી શુદ્ધ બુદ્ધિથી જો સર્વોત્તમ સ્તોત્રના પાઠ કરવામાં આવે તો મન સ્થિર થાય, ઉત્તમ ફળ લબ્ધિ પ્રાપ્તિ થાય છે. તો આ તારાચંદભાઈ શ્રી ગુસાઈજીના સેવક આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમના પર શ્રી ગુસાઈજી સદાય પ્રસન્ન રહેતા. એટલે એમની વાર્તાનો તો વૈષ્ણવો કોઈ પાર નથી, એ ક્યાં લગી કહેવી. તો વૈષ્ણવો આવી જ વાર્તાઓ સાંભળવા અર્થે, આ કાંઈ વાર્તા એટલે વાર્તા નથી વૈષ્ણવો, કારણ કે 84,252 વૈષ્ણવો છે. એમના પ્રસંગો દ્વારા વૈષ્ણવોએ કઈ રીતે છે આપણા માર્ગમાં આગળ વધવું, કયા અપરાધથી સાવધાન રહેવું અને કેટલું સચેત રહેવું જોઈએ સેવામાં, સાથે સાથે સ્નેહ છે એ મુખ્ય છે. સાધન સાધ્ય વૈષ્ણવો કંઈ નથી, આ તો કૃપા બલ હોય, એના પ્રતાપથી જ સર્વ શક્ય છે. એટલે કૃપા માર્ગ છે. તો આવા વાર્તા પ્રસંગો દ્વારા વૈષ્ણવો ખબર પડશે કે જે કંઈ છે એ પ્રભુ કૃપાથી જ શક્ય થઈ શકે છે. એટલે પ્રભુમાં છે એ પ્રીતિ રાખી આપણું ચિત્ત છે વૈષ્ણવો એ પ્રભુમાં પરોવાયેલું રહે, એ રીતે પ્રભુની સેવા કરવી કે જેથી પ્રભુની પ્રસન્નતા છે એ બની રહે. તો આ વાર્તા પ્રસંગો દ્વારા આપણને વૈષ્ણવો આપણે ગમે તેવી પરિસ્થિતિમાં હોય તો કેવી રીતે છે એ પ્રભુની સેવા કરી શકીએ એ આપણને બોધ મળે કે આપણે ધનવાન નથી, નિષ્કિંચન છીએ, તો કઈ રીતે સેવા કરી શકાય. તો પ્રભુને ભાઈ આપણા ધન સંપત્તિ અરે કાંઈ લેવા દેવા નથી. તમે ગમે એટલા ધનાઢ્ય હોય છતાં પણ વૈષ્ણવો તમારામાં દીનતા ન હોય, દાસભાવ ન હોય, તો પ્રભુ છે એ કઈ રીતે તમારી સેવા સ્વીકારે. તો ધનાઢ્ય આપણે હોઈએ તો કઈ રીતે પ્રભુની સેવા કરવી, આપણાથી શું અપરાધ ન થઈ જાય, આપણા મનમાં ક્યારે ગર્વ ન આવી જાય, અભિમાન ન આવી જાય, એ સાવધાન રહીને કઈ રીતે સેવા પહોંચવી. પછી કોઈ પણ આપણે અવસ્થા એવી આપણી થઈ ગઈ, બીમારી આવી, ત્યારે આપણે શું કરવું, કઈ રીતે સેવા પહોંચવી, તો દરેક માહિતી વૈષ્ણવો આપણને આ વાર્તા પ્રસંગો દ્વારા છે એ પ્રાપ્ત થાય છે. એટલે 84,252 વૈષ્ણવોની વાર્તા તો વૈષ્ણવો આપણે વિડીયોઝ દ્વારા આવી રીતે અપલોડ કરીએ જ છીએ. સાથે સાથે 16 ગ્રંથ છે એક પછી એક આપણે આ રીતે સત્સંગમાં લઈ રહ્યા છીએ. એ ઉપરાંત વ્રજ મેરે મન ભાઈ એ અંતર્ગત વ્રજ મહિમા, તીર્થનો વૈષ્ણવ સ્વરૂપ શું છે વગેરે સર્વ કંઈ આપણે જાણી રહ્યા છીએ. વ્રજના દરેકે દરેક સ્થૂલ અને વ્રજનો મહિમા, એ સ્થૂલની પાછળ પ્રભુએ કરેલી લીલા છે એનું રહસ્ય આપણે બધું જ જાણી રહ્યા છીએ. સાથે સાથે રોજ રાત્રિના 9:30 વાગ્યે વૈષ્ણવો આપણે લાઈવ થઈ ભગવદ્ વાર્તા કરીએ છીએ. એમાં અનેકવિધ પુષ્ટિ માર્ગીય ગ્રંથો છે એમનું આપણે બધા પઠન કરીએ છીએ, શ્રવણ કરીએ છીએ. તો અવશ્ય 9:30 વાગ્યે લાઈવ ભગવદ્ વાર્તામાં બધા ઉપસ્થિત રહેજો. અને એના માટે આપે હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો.
આજે વૈષ્ણવો તમને સત્સંગમાં આનંદ આવ્યો હોય, કોઈ સારી સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય તો અવશ્ય આ વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં કે જેથી આ સત્સંગ છે બીજા વૈષ્ણવો સુધી પહોંચતો થાય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.